વેલકમ દોસ્તો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. દોસ્તો, તો આજે શીખીશું આપણે એડજેક્ટિવ ક્લોઝ વિશે, એટલે કે વિશેષણ રૂપ ઉપવાક્ય વિશે. એવા વાક્ય કે જેના ઉપવાક્ય તરીકે, વિશેષણ તરીકે, એટલે વધારાના વાક્ય તરીકે ઉપયોગ થતો હોય. વાક્ય એક જ ગણાય, પણ એવા વાક્યમાં જેનો વિશેષ તરીકે કે વિશેષણ રૂપે વધારાનો વાક્યનો ઉપયોગ થતો હોય છે, તેવા વાક્ય વિશે આજે આપણે શીખીશું. તો દોસ્તો શરૂ કરીએ. પહેલાં લઈશું આપણે વેર. દોસ્તો, વેર એટલે કે જ્યાં અને સ્થળ માટે તેનો ઉપયોગ થાય છે, અને વેન એટલે કે જ્યારે, જેનો ઉપયોગ સમય દર્શાવવા માટે થાય છે. દાખલા તરીકે, મંદિર એક સ્થળ છે કે જ્યાં આપણે પ્રાર્થના માટે જઈએ છીએ. દોસ્તો વાક્ય બનશે, ધ ટેમ્પલ ઇઝ એ પ્લેસ, કે જ્યાં, એટલે એની જગ્યાએ આપણે વેર મૂકીશું અને પછી બીજું વાક્ય લખીશું. આપણે પ્રાર્થના માટે જઈએ છીએ કરતાં આપણે જઈએ છીએ એટલે ગો ક્રિયાપદ, ને પ્રાર્થના માટે અન્ય શબ્દ. એટલે વાક્ય તૈયાર થશે, ટેમ્પલ ઇઝ એ પ્લેસ વેર વી ગો ફોર પ્રેયર્સ. બીજું એક એક્ઝામ્પલ લઈએ. રવિવાર એક દિવસ છે કે જ્યારે અમારે રજા હોય છે. દોસ્તો પહેલું વાક્ય થશે સન્ડે ઇઝ એ ડે, કે જ્યારેની જગ્યાએ મૂકીશું આપણે વેન. પછી બીજું વાક્ય લખીશું અમારે રજા હોય છે, વી હેવ હોલિડે. એટલે વાક્ય બનશે સન્ડે ઇઝ એ ડે વેન વી હેવ હોલિડે. દોસ્તો આગળ લઈએ. હવે લઈએ હુ, એટલે કે જે. દોસ્તો એનો ઉપયોગ થશે માત્ર વ્યક્તિ માટે. વિચ એટલે પણ કે જે, એનો ઉપયોગ થશે વસ્તુ, પશુ, પક્ષી માટે. ધેટ એટલે પણ કે જે, એનો ઉપયોગ બધા માટે થશે, પરંતુ વાક્યમાં ઓલ, ઓનલી, નન, નથિંગ, એનીવન, એનીબડી, સમવન, સમબડી, સમથિંગ, એવરીબડી, એવરીથિંગ, એવરીવન, વન, એ લિટલ, એ ફ્યુ વગેરે જેવા શબ્દોનો ઉલ્લેખ થયો હોય ત્યારે આપણે ધેટનો ઉપયોગ કરવાનો. દાખલા તરીકે, તાજમહલ એક અજાયબી છે કે જે ભારતમાં છે. ધ તાજમહલ ઇઝ અ વન્ડર, કે જે એટલે કે વિચ ભારતમાં છે, ઇઝ ઇન ઇન્ડિયા. ધ તાજમહલ ઇઝ અ વન્ડર વિચ ઇઝ ઇન ઇન્ડિયા. રાજુ મારો મિત્ર છે કે જે હંમેશા પ્રથમ આવે છે. રાજુ ઇઝ માય ફ્રેન્ડ, કે જેના સ્થાને આપણે હું મૂકીશું, કારણ કે વાત થઈ છે રાજુ, અને રાજુ ગણાય વ્યક્તિમાં, કે જે હંમેશા પ્રથમ આવે છે, હુ ઓલવેઝ સ્ટેન્ડ્સ ફર્સ્ટ. દોસ્તો એ રીતે વાક્ય હોય, બધી જ ધાતુ કે જે ચળકે છે, ઓલ ધ મેટલ્સ ધેટ. દોસ્તો આમાં ધેટ એટલા માટે આવશે કારણ કે ઓલ શબ્દ આવેલો છે. ઓલ ધ મેટલ્સ ધેટ ગ્લિટર, તે સોનું હોતી નથી, આર નોટ ગોલ્ડ. દોસ્તો આ રીતે વાક્યમાં ઓલ, ઓનલી, નન, નથિંગ, એનીવન, એનીબડી, એનીથિંગ, સમવન, સમબડી, સમથિંગ વગેરે જેવા શબ્દ આપેલા હોય ત્યારે ધેટનો ઉપયોગ કરવો. દોસ્તો આપણે આગળ શીખીએ. હવે લઈશું આપણે વોટ. વોટ એટલે જે કંઈ, એનો ઉપયોગ થશે વિચાર કે ઈચ્છા દર્શાવવા માટે. દોસ્તો એનો ઉપયોગ વાક્ય રીતે બનાવવાનું, હું જે કંઈ ઈચ્છું છું તે મેળવું છું. દોસ્તો જે કંઈ એટલે વોટને શરૂઆતમાં લખવાનું, પછી બંને વાક્યના કરતા ક્રિયાપદ સેટ કરવાના. હું જે કંઈ ઈચ્છું છું તે મેળવું છું. વોટ આઈ વોન્ટ, તે હું મેળવું છું, આઈ ગેટ. વાક્ય થશે વોટ આઈ વોન્ટ આઈ ગેટ. હું જે કંઈ વાંચું છું કલાકમાં ભૂલી જાઉં છું. દોસ્તો જે કંઈ વાક્યની શરૂઆતમાં લખવાનું, પછી બંને વાક્યના કરતા ક્રિયાપદ આ રીતે વાક્ય સેટ કરવાનું. વોટ આઈ રીડ આઈ ફોરગેટ ઇન એન અવર, હું કલાકમાં ભૂલી જાઉં છું. દોસ્તો અમારા વિડીયો દ્વારા આપને જરૂરથી કંઈક શીખવા મળ્યું હશે. દોસ્તો અમારા વિડીયો દ્વારા આપને કંઈક લાભ થતો હોય તો જરૂરથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. દોસ્તો તમારા મિત્રોને શેર પણ જરૂરથી કરજો. હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.